હાય ફ્રેન્ડ્સ, કેમ છો? તો આજે આપણે ગુંદાનું શાક બનાવીશું ને ગુંદા એ ઔષધીય ફળ છે, શક્તિશાળી ફળ છે. ભારતમાં જ થાય છે. જો તમે ગુંદા ખાઓ છો તો શરીરમાં કમજોરી રહેતી નથી અને હાડકાને લગતી બીમારી હોય ને એ પણ નથી થતી. તો ચાલો આજે આપણે ગુંદાની રેસીપી બનાવી લઈએ. કારણ કે ગુંદામાં છે ને ભરપૂર માત્રામાં કેલ્શિયમ ને ફોસ્ફરસ હોય છે. અને આ શાકને થોડુંક ટેસ્ટી બનાવવા માટે મેં અહીંયા ટીંડોળા લીધેલા છે, જે એકદમ રાઉન્ડ રાઉન્ડ કટ કરી લીધેલા છે. એક ટામેટું લીધેલું છે, કટ કરી લીધેલું છે, ને થોડા મરચાં જે મોળા આવે છે એ લીધેલા છે. દહીંની અંદર આપણે ઘરના મસાલા એડ કરીશું, ધાણા જીરું, મીઠું અને મરચું, થોડી એવી હળદર, ને બરાબર આને મિક્સ કરી લઈશું. અને ત્યારબાદ આમાં આપણે 2 ચમચી બેસન પણ એડ કરીશું અને એને આ મિશ્રણની અંદર એકદમ મિક્સ કરી લઈશું. હવે તમને થશે કે રોટલા સાથે ગુંદાનું શાક ન હોય પણ હોય, કારણ કે ટેસ્ટ ક્યારેક ક્યારેક ઓછો પણ હોય, પણ હેલ્ધી ડિશ હોય તો બનાવવી પડે છે. એટલા માટે અહીંયા આપણે ગુંદાનું શાક બનાવીશું અને સાથે બાજરાનો રોટલો. હવે તમને કહી દઉં કે ગુજરાતના આદિવાસી ગામોમાં તો છે ને ગુંદાને સૂકવીને ચૂરણ બનાવે છે, મેંદો, બેસન, ઘી નાખીને લાડવા પણ બનાવે છે, કારણ કે હાડકાને લગતી બીમારીઓ થતી નથી અને એકદમ શક્તિવર્ધક છે ગુંદા. તો જ્યારે પણ સિઝન હોય તો ગુંદા ખાઈ લેવા જોઈએ. અલગ અલગ રીતે એની અલગ અલગ રેસીપી બનાવીને આપણે ગુંદા ખાઈ શકીએ. હવે આ બેસનને મિક્સ કરી અને આપણે આ બેટર બનાવી લીધેલું છે અને એનું બનાવીશું આપણે શાક. તો કદાચ તમે પહેલી વખત જોયું હશે, કારણ કે આના ડિફરન્ટ રેસીપી ઘણી બધી છે યુટ્યુબ પર, પણ આ સ્પેશિયલ મારી રેસીપી છે. હવે અહીંયા હું 3 ચમચા, મતલબ 2 ચમચા 3 ચમચા અકોર્ડિંગ જે તમારી ક્વોન્ટિટી છે એની અકોર્ડિંગ તમે તેલ મૂકી દેશો. તેલ ગરમ થાય ત્યાર પછી સિમ્પલી આપણે જે શાકનો વઘાર કરીએ છીએ એ જ રીતે આપણે શાકનો વઘાર કરી દઈશું. મતલબ રાઈ છે, જીરું છે, હિંગ છે, લીમડાના પત્તા છે અને સૂકા થોડા મસાલા પણ એડ કરી શકો, એ તમારી અકોર્ડિંગ. હવે તેલ ગરમ થઈ ગયું છે. ઉપરથી આપણે રાઈ, જીરું, 1 કપ ફૂલ અને થોડી એવી હિંગ, હળદર, લીમડાના પાન નાખીને આપણે આ શાકને જે કટ કરીને રાખ્યું છે એને આની અંદર એડ કરી દઈશું. હવે ગુંદામાં છે ને ચિકાસ હોય છે, તો ગુંદાની ચિકાસ દૂર કરવા માટે ખાટી છાશની અંદર 15 મિનિટ માટે મેં ગુંદાને ડબોળીને, મતલબ ડીપ કરીને રાખ્યા હતા. ઠળીઓ કાઢી, કાપી અને અલગથી છાશમાં મેં બોળીને રાખ્યા હતા. હવે 15 મિનિટ થશે એટલે તમારે આ ગુંદા છે એમાંથી ચિકાસ બધી જ દૂર થઈ જશે. ત્યાં સુધીમાં આપણે આ જે મસાલો એડ કર્યો છે આમાં થોડા મરી મસાલા કરી અને આ બરાબર પકવી લઈશું. ત્યાં સુધી આપણા ગુંદા તૈયાર થઈ જશે. અહીંયા થોડી લસણવાળી ખાંડેલી ચટણી પણ એડ કરી છે, કારણ કે મને આદત છે હરેક સબ્જીમાં હું લસણવાળી ખાંડેલી ચટણી એડ કરું છું. તો તમે નાખવી હોય તો નાખી શકો, અથવા તો સૂકું લાલ મરચું પણ એડ કરી શકો. અને હવે આપણા ગુંદા બિલકુલ તૈયાર છે. છાશમાંથી કાઢી લઈશું અને આપણે આમાં એડ કરી દઈશું. અને ત્યાર પછી આને પાણી નાખ્યા વગર આ જ રીતે ચલાવ્યા કરવાનું છે, મતલબ થોડી વાર ઢાંકી પાછું ખોલી અને ચલાવ્યા કરવાનું છે. અને ઉપરથી આ ટીંડી એટલે કે ટીંડોળા આપણે એડ કરી દઈશું. હવે જુઓ કે બંને સબ્જી જે છે, એટલે ગુંદા છે, ટીંડોળા છે, બંનેમાં ચિકાસ હોય છે થોડી, પણ હેલ્ધી છે. તો બાજરાના રોટલા સાથે આપણે સર્વ કરી છે, કારણ કે મોસ્ટ ઓફ આપણે ગાંઠિયાનું શાક છે, દહીંની તીખારી છે, બટેટાનું શાક છે, અથવા તો કોઈ કઠોળનું એવું શાક છે, ચણાની દાળ છે, એવી બધી આ બાજરાના રોટલા સાથે ખાતા હોઈએ છે. પણ આ થોડું અકોર્ડિંગ અપોઝિટ મેં બનાવ્યું છે, કારણ કે એકદમ હેલ્ધી છે. તો ક્યારેક ક્યારેક આવું હેલ્ધી પણ ખાવું જોઈએ. હવે આ રીતે આને 10થી 15 મિનિટ લાગે છે, મતલબ થોડી વાર લાગશે, પણ જો હેલ્ધી ખાવું હોય તો થોડી મહેનત પણ જોઈએ. અને જે દહીંની અંદર આપણે મરી મસાલા એડ કર્યા હતા એ હવે આ શાકની અંદર એડ કરી દઈશું અને પાછું આને એકદમ મિક્સ કરતા રહીશું. તો આ રીતે આને મિક્સ કરતા રહેવાનું છે ત્યાં સુધી કે જ્યાં સુધી ગુંદાનો થોડો કલર ચેન્જ થઈ જાય અને ચમચાથી દબાવવાથી ગુંદા થોડા એકદમ નરમ થઈ જાય ને ટીંડી પણ નરમ થઈ જાય, ત્યાં સુધી આને ચડવા દેવાનું છે. આ રીતે ઢાંકી ઢાંકીને આપણે પકવવાનું છે. તૈયાર છે આપણું આ ગુંદાનું શાક. શાક ઘણી રીતે અલગ અલગ રીતે થાય છે, ભરીને પણ થાય છે, પણ આ મેં થોડી હેલ્ધી ડીશ બનાવી છે એટલા માટે આ રીતનું બનાવ્યું છે. અને સાથે આપણે સર્વ કરીશું બાજરીનો રોટલો. કાઠિયાવાડમાં તો મોસ્ટ ઓફ આ લોકો વધારે પસંદ કરે છે લોકો, કારણ કે અમારી રૂટિન રોજિંદી ડીશ આ હોય છે. અને એકદમ સરસ ઠંડી ઠંડી છાશ, ઉપરથી થોડો મસાલો. જો તમને આ રેસીપી ગમી હોય તો અન્ય જગ્યાએ વિડીયોને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી પાછા મળીશું આપણે એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. થેન્ક યુ ફોર વોચિંગ.